નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આપણે જે ગયા લેક્ચરમાં જે અર્થશાસ્ત્રમાં આકૃતિના પ્રકારો જોયા હતા અને આજે આપણે અર્થશાસ્ત્રમાં આલેખના પ્રકારો જોવાના છે। અત્યાર સુધી આપણે શું શું ભણી ચૂક્યા છીએ અર્થશાસ્ત્રમાં? તો મિત્રો જો આકૃતિ એટલે શું, એનો અર્થ શું છે, પછી આલેખ એટલે શું, એનો અર્થ શું, આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત આપણે સમજી ચૂક્યા છીએ। બીજા વિડિયોમાં આપણે આકૃતિ અને આલેખનું મહત્વ સમજી ચૂક્યા છીએ। એના પછી આકૃતિ કે આલેખ દોરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ પણ મિત્રો આપણે ભણી ચૂક્યા છીએ। તેમજ અર્થશાસ્ત્રમાં જેમ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું પ્રમાણે આકૃતિના પ્રકારો મેં તમને એ લેક્ચરમાં શીખવ્યા હતા અને આજે આપણે આલેખના પ્રકારો શીખવાના છે। તો મિત્રો ધ્યાન આપજો, અર્થશાસ્ત્રમાં આલેખ, તો અર્થશાસ્ત્રમાં આલેખનો ટોપિક છે આજે આપણો પ્રશ્ન છે આલેખના પ્રકારો। તો મિત્રો આલેખના ત્રણ પ્રકારો છે મેઈન દ્રષ્ટિએ। આલેખના ત્રણ પ્રકારો છે। તો પહેલો પ્રકાર છે સામયિક શ્રેણીના વર્ણો દર્શાવતો આલેખ, બીજા નંબરમાં છે સતત આવૃત્તિ વિતરણ માટેનો આલેખ અને ત્રીજા નંબરમાં છે લોગ ટેબલ લઘુ ગુણકના કોષ્ટક દર્શાવતો આલેખ। તો મિત્રો આપણે એને જોઈએ હવે। તો મિત્રો જે આ શોર્ટ પ્રશ્ન છે કે સામયિક શ્રેણીના વર્ણો દર્શાવતો આલેખ એટલે કેવો આલેખ, એમાં શું હોય છે? તો મિત્રો આવો એક પ્રશ્ન આઈએમપી પ્રશ્ન છે જે એક વાક્યમાં એની વ્યાખ્યા પૂછાય છે। તો મિત્રો ધ્યાન રાખજો, આ વલણો સામયિક શ્રેણીના વલણો દર્શાવતો આલેખ, મિત્રો વલણો એટલે કે ફેરફાર। વલણો એટલે શું? તો મિત્રો વલણો એટલે ફેરફાર, પરિવર્તન, મતલબ જે વધારો ઘટાડો થાય, જે ચેન્જીસ આવે એને શું કહેવાય? ફેરફાર કહેવાય। તો મિત્રો હવે તમને ખબર પડી છે વલણો માટે, વલણો એટલે પરિવર્તન। તો એને આપણે જોઈએ કે સામયિક શ્રેણીના વર્ણો દર્શાવતો આલેખ એટલે શું? તો મિત્રો વ્યાપાર કે આર્થિક પ્રવૃત્તિના ચક્રમાં તમને જોયું છે વેપાર એટલે કે ધંધો, વેપારમાં જે મંદી તેજી આવે છે, જે નફો કે નુકસાન થાય છે, તો એના માટે શું થાય છે? વલણ, મતલબ શું થાય છે? એમાં સુધારો વધારો થાય છે। અપ ડાઉન મતલબ વધારો અને ઘટાડો, એટલે કે મતલબ વેપાર અને આર્થિક પ્રવૃત્તિના ચક્રમાં જે આર્થિક પ્રવૃત્તિ ચક્ર આવે, વધારો ઘટાડો તેજી મંદી, આ બધું મિત્રો જે વેપાર અને આર્થિક પ્રવૃત્તિના ચક્રમાં આવે છે। તો મિત્રો વેપાર અને આર્થિક પ્રવૃત્તિના ચક્રોમાં કેવા પ્રકારના ફેરફારો થઈ શકે? તો મિત્રો કેવા પ્રકારના ફેરફારો? તો ધ્યાન રાખજો, ટૂંકા કે લાંબા ગાળાના, કેવા પ્રકારના? વેપાર અને આર્થિક પ્રવૃત્તિના ચક્રમાં ટૂંકા કે લાંબા ગાળાના અને નિયમિત કે અનિયમિત પરિવર્તનો જે દર્શાવે છે એવા આલેખને સામયિક શ્રેણીના વલણો દર્શાવતો આલેખ છે। તો મિત્રો આંકડાશાસ્ત્રના સાધનો દ્વારા અને સમયને આધારે શું કરવામાં આવે છે? એના વલણો દર્શાવવામાં આવે છે। ધ્યાન રાખજો, તો સમયને આધાર લઈને વલણો જે દર્શાવવા માટેનો આલેખ દર્શાવવામાં આવે છે, વલણો માટે જે આલેખ બતાવવામાં આવે છે એને મિત્રો સામયિક શ્રેણીના વલણો દર્શાવતો આલેખ કહે છે। સિમ્પલ છે કે વેપાર અને આર્થિક પ્રવૃત્તિના ચક્રમાં ટૂંકા કે લાંબા ગાળાના કે નિયમિત કે અનિયમિત જે પરિવર્તનો થતા રહે છે, ફેરફારો થતા રહે છે, તે દર્શાવતા આલેખને સામયિક શ્રેણીના વલણો દર્શાવતો આલેખ કહે છે। મતલબ કોના આધારે? સમયના આધારે। સામયિક એટલે સમયના આધારે, જે સમયને આધાર લઈને જ્યારે વર્ણો દર્શાવતો આલેખ બતાવવામાં આવે છે એને મિત્રો સામયિક શ્રેણીના વર્ણો દર્શાવતો આલેખ કહેવામાં આવે છે। તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ વ્યાખ્યા છે, સિમ્પલ છે, યાદ રહે એવી છે, તો તમે મિત્રો લખી શકો છો। બીજા નંબરમાં છે સતત આવૃત્તિ વિતરણ માટે આલેખ। તો મિત્રો તમને પ્રશ્ન થાય સતત આવૃત્તિ વિતરણ એટલે શું? તો મિત્રો આવો તમને કોઈ વર્ષ આપેલું હોય અથવા કોઈ વર્ગ આપેલો હોય, 0 થી 10, 10 થી 20, 20 થી 30, આવો કોઈ મિત્રો તમને વર્ગ આપેલો હશે, ત્યારે કે 0 થી 10 અને 10 થી સ્ટાર્ટ થાય છે। તો મિત્રો આ કેવા પ્રકારના આવૃત્તિ વિતરણ કહેવાય? તો મિત્રો સતત પ્રકારનું આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે। કેવું? સતત પ્રકારનું આવૃત્તિ વિતરણ। બે આવૃત્તિ વિતરણ હોય, સતત અને અસતત। તો મિત્રો આ જે આવૃત્તિ વિતરણ આપેલું છે એ સતત આવૃત્તિ વિતરણ છે। તો સતત આવૃત્તિ વિતરણ માટે આલેખ જોવાના છે, એના ચાર પ્રકાર છે: સ્તંભાલેખ, આવૃત્તિ બહુકોણ, આવૃત્તિ વક્ર અને સંચય આવૃત્તિ બહુકોણ। તો મિત્રો તમે આ જે ચારે ચાર પ્રકારના આલેખ આપ્યા છે સતત આવૃત્તિ વિતરણમાં, એ આપણે ધોરણ 11 માં સારી રીતે ભણી ચૂક્યા છીએ અને સમજી પણ ચૂક્યા છીએ, એટલા માટે આપણે આની વિગતવાર અભ્યાસ કરીશું નહીં। આનો આપણે વિગતવાર અભ્યાસ કરીશું। બુકમાં ખાલી તમને આલેખના પ્રકારોમાં આ આલેખના પ્રકારો જ બતાવવાના રહેશે, એને કોઈ વિગતવાર સમજવાની જરૂર નથી।
ત્રીજા નંબરમાં છે મિત્રો લોગ ટેબલ એટલે કે લઘુ ગુણકના કોષ્ટક. હવે આવા કોષ્ટકનો ઉપયોગ ક્યાં થાય? તો મિત્રો જ્યારે તમે જોયું છે કે સાયન્સ વિભાગમાં મતલબ વિજ્ઞાન પ્રવાહમાં આંકડાકીય જે આપેલું હોય છે જટિલ હોય છે, એના આંકડાઓ કેવા હોય છે? અટપટા હોય છે. એવા આંકડાઓને તમે આલેખમાં દર્શાવો ત્યારે કોની મદદથી? તો મિત્રો લોગ ટેબલ એટલે કે લઘુ ગુણકના કોષ્ટક પરથી બતાવવામાં આવે છે. એમાં શું કરવામાં આવે છે? જે આંકડાઓ આપેલા છે એને લઘુ ગુણકના કોષ્ટક દ્વારા રચવામાં આવે છે, અને જે કોષ્ટકો ઉપરથી તમે જે આલેખ બતાવો છો એને મિત્રો કયા આલેખ કહેવામાં આવે છે? લોગ ટેબલ લઘુ ગુણકના કોષ્ટકના આલેખ. તો સિમ્પલ છે આલેખના પ્રકારો. તો આલેખના પ્રકારો ખાલી તમારે જણાવવાના છે, મતલબ વિગતવાર સમજવાની જરૂર નથી, ફક્ત આ એક વ્યાખ્યા યાદ રાખવાની છે. સામયિક શ્રેણીના વર્ણો દર્શાવતો આલેખની વ્યાખ્યા આઈએમપી છે, પ્રશ્ન પૂછાયો, મોસ્ટ આઈએમપી છે. તો તમારે વ્યાખ્યા સારી રીતે યાદ રાખવાની છે અને આલેખના પ્રકારો યાદ રાખવાના છે. તો ફરીવાર જોઈ લઈએ આપણે. આલેખના પ્રકારોમાં સામયિક શ્રેણીના વર્ણો દર્શાવતો આલેખ એટલે કે વ્યાપાર કે આર્થિક પ્રવૃત્તિના ચક્રમાં જે ટૂંકા ગાળાના કે લાંબા ગાળાના અથવા અનિયમિત કે નિયમિત જે પરિવર્તનો, જે ફેરફારો થતા રહે છે, એવા આલેખને કેવા? સામયિક શ્રેણીના વર્ણો દર્શાવતો આલેખ કહે છે. બીજા નંબરમાં છે સતત આવૃત્તિ વિતરણ માટે. એના 4 પ્રકાર છે મિત્રો. સ્તંભાલેખ છે, આવૃત્તિ બહુકોણ છે, આવૃત્તિ વક્ર છે, સંચય આવૃત્તિ બહુકોણ છે, અને જે ત્રીજા નંબરનો મેઈન પોઈન્ટ છે લોગ ટેબલ લઘુ ગુણકના કોષ્ટક પરનો આલેખ. તો મિત્રો આલેખના પ્રકારો આટલા જ છે, સિમ્પલ છે, યાદ રહી જાય એવા છે. તો મિત્રો આશા રાખું છું કે તમને ખબર પડી હશે. હવે આપણે બીજા ટોપિક ઉપર જઈએ જેનું નામ છે અર્થશાસ્ત્રમાં ટેકનોલોજી. ધ્યાન રાખજો ખાસ. કયો ટોપિક છે? અર્થશાસ્ત્રમાં ટેકનોલોજી. ટેકનોલોજી શબ્દ તમારા મનમાં આવે તો બે શબ્દો તમારા મનમાં ધારે આવશે. એકનું નામ છે કમ્પ્યુટર, જે આ શબ્દ તમારા મનમાં ઘડી આવતો હશે, અને બીજું છે ઇન્ટરનેટ. તો આ બંનેની મદદ વિના તમે ટેકનોલોજીનો ઉપયોગ કરી શકો નહીં. તો મિત્રો જ્યારે પણ ટેકનોલોજીનો શબ્દ તમારા મનમાં આવે, તમે શબ્દ એ સાંભળો તો આ બે શબ્દો તમારા મનમાં ચોક્કસ આવશે, કમ્પ્યુટર અને ઇન્ટરનેટ. તો તમને ખબર હશે ટેકનોલોજીનો અર્થ, મતલબ ટેકનોલોજી કેવી રીતે તમે જે અલગ અલગ પ્રકારનું જે શીખવા માટે, ધંધો કરવા માટે, વેપાર કરવા માટે અથવા કોઈ વિકાસ માટે સોફ્ટવેર એન્જિનિયર જે હોય છે, મતલબ આ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. તો મતલબ તમને ઘરે જ્યારે પણ કોઈ અર્થશાસ્ત્રમાં ટેકનોલોજી કેવી રીતે, જ્યારે કોઈ આંકડાકીય માહિતી કેવી આપેલી હોય, જથ્થાત્મક આપેલી હોય અથવા સંખ્યાત્મક કે ગુણાત્મક માહિતી આપેલી હોય, એવી માહિતીને આ ટેકનોલોજીના માધ્યમની મદદથી અર્થશાસ્ત્રમાં એને કેવી રીતે બતાવવું એ મિત્રો આપણે આજે શીખવાનું છે. તો મિત્રો જ્યારે પણ તમે ટેકનોલોજી શબ્દનો ઉપયોગ કરશો ત્યારે આ કમ્પ્યુટર અને ઇન્ટરનેટ, તો અર્થશાસ્ત્રમાં ટેકનોલોજીનો ઉપયોગ વિશે આપણે શીખવાનું છે. તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છે કમ્પ્યુટરનો ઉપયોગ કેવી રીતે અને ઇન્ટરનેટના ઉપયોગો કેવી રીતે. અત્યારે આપણે જોવાનું છે ટેકનોલોજી, અર્થશાસ્ત્રમાં ટેકનોલોજી. તો તમને ખબર હશે મિત્રો, જે અત્યારનો યુગ છે એ ટેકનોલોજીનો યુગ છે. અર્વાચીન સમયમાં ટેકનોલોજીનો ઉપયોગ ન થતો, જ્યારે અહીં ટેકનોલોજીનો વધારે ઉપયોગ થાય છે. તો મિત્રો તમને ખબર હશે કે આ જે સમય છે અથવા યુગ છે એ કોનો યુગ છે? ટેકનોલોજીનો ઉપયોગ છે. જેમ વધારે સમયનો બચાવ થાય અને નાણાંનો પણ બચાવ થાય અને ઝડપી કામ થાય, એટલા માટે શેનો ઉપયોગ થાય છે મિત્રો? ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. તમને વધારે ખબર પડે એટલા માટે આપણે ટેકનોલોજી શબ્દને સમજવાનો છે. તો મિત્રો જેવી માહિતીઓ, કેવી માહિતીઓ આપેલી છે? તો મિત્રો જથ્થાત્મક માહિતી આપેલી હોય, એવા અટપટા આંકડાઓ આપેલા હોય, સંખ્યાત્મક માહિતી હોય અથવા કોઈ ગુણાત્મક માહિતી હોય, તો આ માહિતીને ટેકનોલોજીના માધ્યમથી એને વિગતવાર કેવી રીતે સમજાવવી, એના માટે શું જરૂરી છે મિત્રો? ટેકનોલોજી. એટલા જ માટે આપણે અર્થશાસ્ત્રમાં ટેકનોલોજી શીખવાના છીએ. તો ઘણી જોઈએ જે ટેકનોલોજી આપેલું છે એના મિત્રો તમને અત્યારે તમને ખબર હશે, થોડા એવા ખર્ચેથી તમે ટેકનોલોજીનો ઉપયોગ કરી શકો છો. અત્યારે ઘરે મોબાઈલ થઈ ગયા છે, ઘરે ટીવી થઈ ગયા છે. અત્યારે તમે જે હું તમને લેક્ચર સંભળાવી રહ્યો છું મિત્રો, ટેકનોલોજીના માધ્યમથી સંભળાવી રહ્યો છું. તો ઘણી એવી એપ્લિકેશનો છે, ઘણા એવા સોફ્ટવેરો છે જેનો તમે ઘર બેઠા ઉપયોગ કરી શકો છો સારી રીતે. એનો બિન ઉપયોગ કરવો જરૂરી નથી. એના કારણે તમારો શું થાય છે? સમય વેડફાય છે. પરંતુ આવી એવી બધી સુવિધાઓને કારણે તમે સારો એવો ઉપયોગ કરી શકો છો ટેકનોલોજીનો. તો મિત્રો ટેકનોલોજીનો સારો ઉપયોગ કરવા માટે તમે એના સારા પાસાઓને ધ્યાનમાં રાખવા જરૂરી છે, ખરાબ પાસાઓને ધ્યાનમાં લેવાની જરૂર નથી. તો મિત્રો આ સારા પાસા શું છે, એની મદદ કઈ રીતે થઈ શકે, એ જાહેર જીવનમાં આપણને કેવી રીતે મદદ કરે છે, એ આપણે જોવાનું
છે મિત્રો. તો હવે આપણે જોઈએ તો ઉપયોગ એના જોઈએ તો પહેલું છે સંપર્ક. તો મિત્રો ટેકનોલોજીના માધ્યમથી સંપર્ક કેવી રીતે થાય છે, મતલબ કોન્ટેક્ટ કેવી રીતે થાય છે. તો મિત્રો સંપર્ક અત્યારે તમને જોયું છે, સંપર્ક ટેકનોલોજીના માધ્યમથી એકબીજાના એક વ્યક્તિ અહીં બેસો હોય જ્યારે બીજા સ્થળે પણ તમે એનો સંપર્ક કરી શકો છો, સામેનો ચહેરો પણ જોઈ શકો છો. એ કોના માધ્યમથી? તો મિત્રો વિડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી. વિડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી અત્યારે ઘણા બધા એવા એપ્લિકેશન સોફ્ટવેર આવી ગયા છે, WhatsApp, Facebook, જેના તમે સંપર્ક જે પણ કોઈ પણ વિશ્વમાં તમે ઘરે બેઠા એનો સંપર્ક કરી શકો છો. કોની મદદથી? તો મિત્રો જે અલગ અલગ પ્રકારના સોફ્ટવેર આપેલા છે, કોની મદદથી? તો મિત્રો ઇન્ટરનેટની મદદથી, મોબાઈલની મદદથી. મોબાઈલની અંદર જે એપ્લિકેશનો આપેલા છે, દાખલા તરીકે WhatsApp હોય, Facebook હોય, એના ઉપરથી એની મદદથી તમે શું કરી શકો છો મિત્રો? તમારો સંપર્ક વધારી શકો છો. એ પણ તમને પ્રશ્ન થશે કે મિત્રો આ કોની મદદથી થાય છે? તો ટેકનોલોજીની મદદથી. તો સંપર્ક વધારવા માટે શેનો ઉપયોગ થાય છે? તો મિત્રો ટેકનોલોજીનો ઉપયોગ. ઓડિયો કોલ કરી શકો, વિડિયો કોલ કરી શકો, વિડિયો કોન્ફરન્સિંગ પણ કરી શકો ટેકનોલોજીના મદદથી. જે WhatsApp અને Facebook ના માધ્યમથી તમે સારી એવી વ્યક્તિનો કોઈ પણ વિશ્વમાં કોઈ પણ ખૂણેથી તમે એનો સંપર્ક મિત્રો સાધી શકો છો. તો મિત્રો પહેલો ઉપયોગ છે એનો સંપર્ક. બીજા નંબરમાં છે ટિકિટ બુકિંગ. ટિકિટ બુક કરવી છે મારે, તો તમે ઘરે બેઠા ગમે તે મોબાઈલમાંથી અથવા કમ્પ્યુટરમાંથી ઇન્ટરનેટની મદદથી એટલે કે ટેકનોલોજીની મદદથી તમે બસ, રેલવે કે એરોપ્લેનની ટિકિટ બુક કરી શકો છો. ઘરે બેઠા તમે શું કરી શકો છો? એનું ઓનલાઈન રિઝર્વેશન પણ કરી શકો છો. તો કોની મદદથી મિત્રો? ટેકનોલોજીના મદદથી, ઇન્ટરનેટની મદદથી. તમારી પાસે જે સોફ્ટવેર અવેલેબલ છે, તમારી પાસે જે ફેસિલિટી અવેલેબલ છે, એના માધ્યમથી તમે રેલવે, બસ કે એરોપ્લેનની ટિકિટ બુકિંગ ઈઝીલી કરી શકો છો ત્યાં જયા વિના. ઘરે બેઠા તમે આ ટિકિટ બુક કરી શકો છો. તો મિત્રો ટિકિટ બુકિંગ એ પણ તમારો એક સારો પાસો છે. ત્રીજા નંબરમાં છે રસ્તો શોધવા. હવે દાખલા તરીકે તમે કોઈ અજાણ્યા સ્થળે પહોંચી ગયા છો જ્યાં તમને કોઈ જાણતું નથી, તમે એના રસ્તાઓ પણ જોયા નથી, એની ગલીઓ મતલબ એ શહેર તમે જોયું નથી, તમે ત્યાં કોઈ અજાણ્યા સ્થળે ત્યાં પહોંચી ગયા છો. રસ્તો શોધવા માટે તમે શેની મદદ કરશો મિત્રો? શેની મદદ લેશો? તો રસ્તો શોધવા માટે તમે ઇન્ટરનેટની મદદ લેશો. અત્યારે સારું એવું ગૂગલ પ્રોવાઈડ કર્યું છે, ગૂગલ મેપ. તો મિત્રો ગૂગલ મેપમાં તમે જ્યાં જવું હોય તમારું ડેસ્ટિનેશન તમે ત્યાં ચૂઝ કરી શકો છો અને તમને ગૂગલ પ્રમાણે મતલબ ગૂગલના ડિરેક્શન પ્રમાણે તમે ત્યાં ઈઝીલી તમારો રસ્તો શોધી શકો છો અને તમારા ત્યાં ડેસ્ટિનેશન સુધી પહોંચી શકો છો મિત્રો. તો આ રસ્તો શોધવા માટે ઇન્ટરનેટની મદદથી, ટેકનોલોજીની મદદથી સારી એવી મતલબ તમે જે જગ્યાએ જવા માંગો છો એ જગ્યાએ તમે ઈઝીલી જઈ શકો છો. તમને મતલબ જે પણ ડિરેક્શન આપેલું છે, અંદર જે ડિરેક્શન આપેલું છે, ડિરેક્શનને ધ્યાનમાં લઈને તમે એ જગ્યાએ પહોંચી શકો છો. તો મિત્રો રસ્તો શોધવા માટે પણ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. ચોથા નંબરમાં છે તમે કોઈ ગીતો સાંભળવા હોય મિત્રો ઓનલાઈન માધ્યમથી અથવા કોઈ ઇન્ટરનેટ ટેકનોલોજીની મદદથી તમે ઓનલાઈન ગીતો સાંભળી શકો છો. કોઈ વિડિયો જોવા હોય ઘરે બેઠા YouTube પર વિડિયો તમે સારા એવા મોટિવેશનલ વિડિયો જોઈ શકો છો, એજ્યુકેશનલ વિડિયો પણ જોઈ શકો છો. કોની મદદથી? તો મિત્રો ટેકનોલોજીની મદદથી, વિડિયોની મદદથી. તમે કોઈ સંગીત સાંભળવું છે મિત્રો તો સંગીત પણ તમે આ માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી તમે ઘરે બેઠા સાંભળી શકો છો. તો મિત્રો તમે શું ગીતો, વિડિયો, સંગીત સાંભળવા માટે જરૂરી છે. પાંચમા નંબરમાં છે ખરીદી કરવા. ખરીદી કરવા મતલબ ઓનલાઈન શોપિંગ. તો જ્યારે પણ તમને કોઈ વસ્તુની જરૂર હોય, સારી એવી પ્રોડક્ટ અવેલેબલ થઈ હોય અને તમને એની જરૂર છે તો મિત્રો ઘરે બેઠા તમારા કમ્પ્યુટરમાં અથવા મોબાઈલમાં સારી એવી મતલબ તમને ખબર હશે કે ઓનલાઈન શોપિંગની ઘણી બધી વેબસાઈટો છે, ઘણી બધી એપ્લિકેશન છે, જેવી રીતે ફ્લિપકાર્ટ, અમેઝોન, eBay, આ બધી જે એપ્લિકેશનો આવેલી છે એની મદદથી તમે ઘરે બેઠા એ વસ્તુ પરચેજ કરી શકો છો, ઘરે બેઠા એ વસ્તુ ખરીદી શકો છો. તમને ખરીદી કરવા માટે શું જરૂરી છે? ઇન્ટરનેટ, મોબાઈલનું માધ્યમ, કમ્પ્યુટરનું માધ્યમ જરૂરી છે. તો તમે ખરીદી કરવા માટે જરૂરી છે. તમારે કોઈ કેશ ત્યાં આપવાની, કેશ ઓન ડિલિવરી પણ કરી શકો છો અને ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો. શેના માધ્યમથી? ક્રેડિટ કાર્ડથી, ડેબિટ કાર્ડથી, તમે ATM થી એ તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. અથવા કેશ ઓન ડિલિવરી તમારે જો કરવું હોય તો એ સામે તમને જ્યારે વસ્તુ મળે અને તમે સામે એને પૈસા આપો તો એ નાણાંની ડિલિવરી તમારી થઈ શકે છે. તો મિત્રો ખરીદી કરવા માટે આ ઓનલાઈન ટેકનોલોજી વધારે મહત્વની છે. અત્યારનો જે ટ્રેન્ડ જોવા જઈએ તો આના ઉપર વધારે છે, ખરીદી કરવા ઉપર.
જ્યારે પણ ઓફર આવી નથી ને તમે જ્યારે ખબર હશે કે ઓફર આવી એટલે તમારા એડ કાર્ડમાં બતાવતું હોય કે ભાઈ આજે ઓફર આવી છે અથવા તહેવાર આવેલો છે અને ઓફર આવવાની છે, તો તમે તરત જ એને પરચેસ ખરીદી કરી શકો છો. તમે અલર્ટ પણ મળી જાય છે મિત્રો. કોઈ સારી એવી પ્રોડક્ટ અવેલેબલ નવી કોઈ લોન્ચ થવાની હોય એની અલર્ટ વિશે તમારા માહિતી જોતી હોય તો એ જ્યારે પણ તમે કર્યું હોય મિત્રો સબસ્ક્રાઇબ, તો એની માહિતી તમને તમારા મોબાઈલમાં મળી જાય છે. ઈમેલ દ્વારા કે મેસેજ દ્વારા એના અલર્ટની માહિતી તમને મળી જાય છે. આગળ જઈએ બિલ ભરવા માટે. હવે તમારે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવું હોય, ગમે તેનું તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો ઘરે બેઠા. અત્યારે જુઓ મિત્રો, બિલ ભરવા માટે વીજળી બિલ ભરવું હોય તો તમે ઓનલાઈન કરી શકો છો. કોઈ રિચાર્જ કરવું હોય મોબાઈલનું તો પણ ઓનલાઈન કરી શકો. કોઈ ટીવીનું ડીશ ટીવીનું રિચાર્જ તમારે કરવું હોય તો તમે કમ્પ્યુટરની મદદથી અથવા મોબાઈલની મદદથી ઇન્ટરનેટની મદદથી તમે સારી રીતે એનું શું કરી શકો છો, પેમેન્ટ કરી શકો છો અથવા બિલ ભરી શકો છો. ઓનલાઈન ફી ભરવી હોય તમારે એ પણ તમે તમારા એટીએમ થી ડેબિટ કાર્ડની મદદથી કે ક્રેડિટ કાર્ડની મદદથી તમે ફી ભરી શકો છો મિત્રો. તો આ પણ ટેકનોલોજીનો એક ફાયદો છે. તો મિત્રો હવે આગળ જઈએ આપણે શિક્ષણમાં અભ્યાસ માટે. સારી રીતે આ સારો એવો પાસું છે જે તમે ઓનલાઈન એજ્યુકેશનની મદદથી તમે શીખી શકો છો મિત્રો. અત્યારે તમને જો શીખવાડી રહ્યો છું ઓનલાઈન એજ્યુકેશનની મદદથી, ઇન્ટરનેટની માધ્યમથી, ટેકનોલોજીના મદદથી હું તમને આ ઓનલાઈન શિક્ષણમાં અભ્યાસ માટે મદદરૂપ થઈ શકે છે. તાજેતરમાં મારું ઉદાહરણ લઈને હું તમને જે ભણાવી રહ્યો છું એ શેના આધારે છે તો મિત્રો ટેકનોલોજીના આધારે, ટેકનોલોજીના માધ્યમથી. એ ટેકનોલોજીને આભારી છે. આપણે એવું સારું એવું શિક્ષણનું પાસું તરીકે, શિક્ષણના અભ્યાસ તરીકે સારા એવા વિડીયો જોઈ શકો છો. YouTube પર તમે સારી રીતે ભણી પણ શકો છો અને જે પણ વસ્તુ તમારે શીખવી હોય શીખી પણ શકો છો. કોના સંદર્ભમાં તો મિત્રો શિક્ષણના સંદર્ભમાં. તો આ મિત્રો છે ટેકનોલોજીનો ઉપયોગ. અર્થશાસ્ત્રમાં ટેકનોલોજી, કમ્પ્યુટર ને ઇન્ટરનેટ જે બે બાબતો છે મહત્વની છે જે ટેકનોલોજીનો ઉપયોગ તમને કરાવી શકે છે. એના ઉપયોગો છે જે આપણે જોયા છે. વન બાય વન જોઈ લઈએ તો પહેલા સંપર્ક તમે કરી શકો છો. ટિકિટ બુકિંગ કરવી હોય તો રેલવેની, બસની, એરોપ્લેનની તમે ઇઝીલી ઘરે બેઠા ટિકિટ બુકિંગ કરી શકો છો. અથવા તમને કોઈ અજાણ્યા રસ્તે ગયા હોય તો તમને રસ્તો પણ ઇઝીલી શોધી શકો છો. સરળતાથી તમને રસ્તો મળી જશે. કોઈ ઓનલાઈન વિડિયો સાંભળવા હોય, ગીત સાંભળવા હોય તો તમે પણ એ કરી શકો છો. ઓનલાઈન ખરીદી પણ કરી શકો છો. બિલ ભરવું હોય, ઓનલાઈન પેમેન્ટ કરવું હોય અથવા ફીસ ભરવી હોય પણ તમે ઘરે બેઠા ડેબિટ કાર્ડની માધ્યમથી કે ક્રેડિટ કાર્ડના માધ્યમથી તમે કરી શકો છો. ઓનલાઈન શિક્ષણમાં અભ્યાસ માટે ઓનલાઈન ટેકનોલોજી જરૂરી છે, મહત્વની છે. તો મિત્રો આજના લેક્ચરમાં બસ આટલું જ. વધારાનું આપણે એક ફરી પ્રશ્ન થશે એનો, ઇન્ટરનેટના ઉપયોગો અથવા ટેકનોલોજીમાં કમ્પ્યુટરનો ઉપયોગ શું છે એ પ્રશ્ન આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તો મિત્રો ફરી મળીશું. ધન્યવાદ.